મંડળ વાળો મારી નાત વાળો મારો શિવજી મારો પરમાત્મા દરેક ની રબારીની માતા દરેક ની જેવું જેનું મન છે જેવો જેનો વિશ્વાસ છે એવું મારા નાલું મારું નો માનતા નહીં એવું હું બળિયાટના મકોણાની ચહેર કહું છું એવું હું બળિયાટ ઉવારસર બેગમ વાઘનું કરનારી હું નાઈટને હોરની ચહેર હું ભીખા ભુવાની માતા દરેક ની જય કહું છું આ ગામની જે ભાઈ હું રબારીની માતા આ મારા ગામની પોચે આંખોની જે હું બળિયાટના મકોણાની માતા કોઈ દાડો બાપડા બચેરા બનવાનું મારું નામ માતા નહીં ભાવવાળાની માતા છું ભાવ વગર જો ભેડી થતી નહીં હું નારાયણ બેહોરની માતા હું કહું છું અને કદાચ જો મારો હમો ભાવ જાજ્યો છે રમેશભાઈ અને ભાવમાં કદી કભાવ પડવો તો મારું નામ માતા નહીં હું બળિયાટના મકોણાની માતા એવું મારો શિવજી મારો પરમાત્મા કે છે હું રબારીની માતા એવું સુખના દરિયા ફરતાથી ફરી વળ્યા છે સુખના સોયડા ચોય નહીં મળતા વડાય તો સોયડા ના કરું પણ રબારીની ગોંડી માતાની બળિયાટના મકોણાની ચહેર કહું છું દુઃખ વગર કદી સુખ આવતું નહીં સુખ હોય તો દુઃખ આવે વળું રહેતું નહીં પણ દેવની દયા હોય તો મજા બને હું નારાયણ બેહોરની માતા એવું કહું છું લ્યો ભૂ રબારીઓ અમને બહુ મન કરીને બહુ ભાવ કરીને બહુ વિશ્વા મિલીને મને ચહેરના બોલાવી હે દુનિયા ગમે કે પણ મારી વર્ષથી ચહેર કે કરવાનું છે એવું આખા કટા મેં મન બનાવ્યું આ લાખો કુટુંબ ભેગું થઈને મને બળિયાટના મકોણાની માતા બોલાવી છે તો કદીનું પરમણ જવા દઉં મારું નવ માતાની મુરબારની ચહેર એવું કહું સ્વભાવવાળો ગમા તમને બળિયાટના મકોણાની ચહેર સમયના વેળાએ મહારાજ આવીએ છું મારા રોમને રાજી કરીને આવીએ છું તો દુઃખ મટાડીને સુખના સોયડા ના કરું તો મારું નામ છે બરોબર વિશ્વ મારા દેવ ઉપર મિલ્યો છે અને ભરુવામાં કદી મારો રોમ એવું કઈ ભંગ પડવા તો મારું નામ માનતા નહીં ખોટું ભણાવું નહીં મારો શિવજી એવું કે છે જે રીતથી જે થતું હશે એ કરાય હું બળિયાટના મકોણાની માતા એવું કહું છું હું નારાયણ બેહોરની ચહેર એવું કહું છું જમ કે મારા ચહેરને જહ લેવાનું છે અને વખા મટાડી જહ લેવાનું ખોટા લાડ કરવા હું આવી હું નારાયણ બેહોરની માતા એવું કહું છું હું બળિયાટના મકોણાની ચહેર એવું કહું છું લ્યો ભાઈ હું ચહેર તો હોય પહેલી ફેર આવી હું નારાયણ બેહોરની માતા એવું કહું છું એટલે ગામના રબારીઓએ મને ચહેરને ઘણો મોન આલ્યો હું નારાયણ બેહોરની માતા એવું 18 આલમે મને ઘણો મોન આલ્યો હું બળિયાટના મકોણાની માતા એવું બરોબર મારો શિવજી મારો પરમાત્મા એવું કહે છે હું રબારીની માતા એવું કહું છું લ્યો મહારાજ આ મારો રોમ બરોબર વધાવો કર હાથ કર પોચ કર ના લ્યો ભાઈ હજુ એ મારો શિવજી વેણ કર આ વેણ છે મારા ભગવાને કર્યું છે મારા રોમે કર્યું છે વારા ફરતી બધાના ઘેર વખા હું રબારીની માતા એવું કહું છું હું નારાયણ બેહોરની ચહેર એવું કહું છું અને બોલું અને બનાવું નાથ મારું નામ માતાની હું બળિયાટના મકોણાની માતા એવું ચાલ્યો ભાઈ બીજો કોઈ ભૂવો આવ્યો હોત તો ગોગો બિહારી જા કોણ ના લે સારામાં ભાગીદાર કોણ ના થાય ડાયરેક્ટ ગરમ લાઈ જેવી રોટલી ખાવા મળતી હોય કોણ ના ખાય હું નારાયણ બેહોરની માતા એવું કહું ખાવ ને ભાવે ભાઈ પણ હું
હું પડિયાદના ભગવાનાની માતા એવું કહું છું, હું નારાયણ મેહોરની ચહેરે એવું કહું છું. જો રમેશભાઈ રસ્તો તો કરી આલે, હું નારાયણ મેહોરની ચહેરે એવું કહું છું. પણ આજકાલ કરતા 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 બરોબર 14 વર્ષ થઈ ગયું નારાયણ મેહોરની ચહેરે એવું કહું છું. અને 14 વર્ષથી વખા આજકાલના વખા નહીં, હું પડિયાદના મકોણાની ચહેરે એવું કહું છું. જે આપ તો તમારી આખી હોજવેણ બેઠી છે ને, હા હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. મૂળ મુદ્દે થળાનો તમારો 3 ઘર હાચો ભાઈ, હું નારાયણ મેહોરની ચહેરે એવું કહું છું. 3 હાચા ભાઈ અને બરોબર અડીને હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. 9 ઘરનું કુટુંબ હાચું, હું પડિયાદના મકોણાની ચહેરે એવું કહું છું. રબારીઓ 10 ઘરો તો 1 ઘર વખાઈ ગયું, હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. બહુ ધોડીને ગયા છે પણ શેડા ઉતર પાડવા વાળો પણ મળ્યો નહીં, હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. હું પડિયાદના મકોણાની ચહેરે એવું કહું છું. બન્યું હોય ના બન્યું મને ખબર નહીં, પણ હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. પહેલા જ મને એમ કહ્યું કે જે ગોગાની પ્રતિષ્ઠા હોય ગોગો કનો તમારો, બરોબર તો તમે બેહાડો છો હરખથી બધા ભેગા થઈને, બરોબર. પણ આ તમારો ભૂવો ગયા નહીં, ભૂવાની પ્રતિષ્ઠા સારી લાગે. હું નારાયણ મેહોરની ચહેરે એવું કહું છું, હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. બાકી મને ફાવે છે કે ગોમ કરશે વધારે બુદ્ધિ છે તો મારે કરાવવું હોત તો હું ડાયરેક્ટ એમ કહેવત ભાઈ ખાલી એકને ધૂળ રાખો અને પ્રતિષ્ઠા કરી નાખો તો રબારી છે તો મને મળવાનો જ હતો. પણ એવા ખોટા જ લેવા નેહરી નહીં, હું નારાયણ મેહોરની ચહેરે હું પડિયાદના મકોણાની માતા એવું કહું છું. લો ભાઈ બળ્યું હોય ના બળ્યું મને ખબર નહીં, પણ હું પડિયાદના મકોણાની માતા એવું કહું છું. હું નારાયણ મેહોરની ચહેરે એવું કહું છું. ગોઠસા કના ઉપડ્યો તો ભાઈ તારા કુટુંબમાં? મગજની તકલીફ કને થતી? કોઈનું મગજ ફરી ગયું હોય તોય ખબર નહીં, પેલા થયું કદર થયું હોય તમને ખબર હોય એવું. હું રબારીની માતા આ મોઢામાંથી નીકળેલું જે જૂઠું પડે બળ્યું મારું રબારીની માતાની. હું પડિયાદના મકોણાની ચહેરે એવું કહું છું. રબારીઓ મહારાજ હું નારાયણ મેહોરની ચહેરે એવું કહું છું. પેઢી દર પેઢી એક ઘર વખાતું આવો હું રબારીની ચહેરે એવું કહું છું. અને જેટલા મરે છે બધા હેરાન થઈ થઈને જઈ હું નારાયણ મેહોરની ચહેરે એવું કહું છું. બોલો સાચું કો ખોટું લ્યા? હું રબારીની ચહેરે એવું કહું છું. બનતું હોય ના બનતું હોય મને ખબર નહીં, પણ રાતે ઘડિયાળમાં 2 વાગતા હોય ને બરોબર જેમ ઘુઘરીઓ ખખડતી હોય હું નારાયણ મેહોરની ચહેરે એવું કહું છું. આવું બનતું હોય ભાઈ, આવું કોઈને છેલ્લું કોઈને હોબળેલું કોઈને કીધેલું ખરું ભાઈ? ઘણી વખત એમ થતું જોડે હાલ કોક આવી ગયું બસ થતો એવું હોય રતાવ એમની વાત કરું છું. આખા કુટુંબમાં થતું હોય સારું એ ખબર નહીં, પણ હું નારાયણ મેહોરની ચહેરે એવું કહું છું. જેટલી ફેર તમે દેવનું પતાવા બેઠા એટલી ફેર કોકનું કોક આવીને પડે. હું રબારીની માતા એવું કહું છું. કોઈ દાડો હખથી બધું પતા નહીં, હું નારાયણ મેહોરની ચહેરે એવું કહું છું. લ્યો ભાઈ મને એવું કહો, હું રબારીની માતા એવું કહું છું. મારો શિવજી મારો પરમાત્મા એવું કહે છે તમારો 2 ગામ થઈ ગયો, હું નારાયણ મેહોરની ચહેરે એવું કહું છું. સાચું કે ખોટું? હું રબારીની ચહેરે એવું કહું છું. 2 ગામ થઈ ગયો ભાઈ, એક બીજા ગામમાં જઈને વસ્યા ને એક આ ગામમાં આવીને વસ્યા, હું નારાયણ મેહોરની માતા એવું કહું. પછી મને એવું કહો આ ગામમાં જે વસાય જગ્યા તમારી નહીં લે, હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. ખાલી ભૂમકામાં વસેલા હું રબારીની માતા એવું કહું છું. તમારી ભૂમિ નહીં, હું રબારીની માતા એવું કહું છું. ભણ્યું હોય ના ભણ્યું મને ખબર નહીં, પણ આજથી બરોબર 7 વર્ષ પહેલાની વાત કરું છું. 7 વર્ષ પહેલાની મહાભારત કજિયો છેલ્લો હું રબારીની ચહેરે એવું કહું છું. હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. હા બરોબર મોણા લોહીનો તરસ્યો હતો લ્યા. હું પડિયાદના મકોણાની માતા એવું કહું છું. પૂછેલું કદી ધૂળતી નહીં તો બળ્યું મારું રબારીના કોડીએ ધણવું ન કોમ છું. હું નારાયણ મેહોરની ચહેરે એવું કહું છું. રાતના 12 વર્તો કરે ને 4 પૂરો ના કરું તો હું રબારીની માતા નહીં, એવું હું પડિયાદના મકોણાની ચહેર કહું છું. જો ભાઈ પછી મને એમ કયો ભાઈ 2 ભાગ પડી ગયા સાચું? આજ બધા ભેગા પણ 2 ભાગ પડી ગયા હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. તમે તમારો દેરો સંભાળો છો અને તમે પાછા લાડવાન મોહનથાળ ભેગા ખાઈ તમારો દેરો ચો જઈ હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. પડિયાદના મકોણાની માતા એવું કહું છું. તમારી નાયમાં બોલું છું ને, રોમબોળ ના બોલું મારું નામ માતા નહીં, ઉસીન ઢૂંઢતી નહીં, કીધેલું કદી કહેતી નહીં, હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. ઘડી કદી ધોળું મારું રબારીની માતાનું ધોળું રબારીઓ રેડી કરો, હું નારાયણ મેહોરની માતા એવું કહું છું.
તો તમારો દેરાણ ભેગો રાખીને બરોબર રોમબોણ ના મારું તો મારું નામ મારતા નહીં. જો ભાઈ મને એમ કયો રમેશભાઈ વારા ફરતી બધા ઘરની પડતી લે હું નાઈન મેં હોરની માતા એવું કહું છું. હું રબારીની ચહેર એવું કહું છું. એકના ઘેર મગજનો વખો હું નાઈન મેં હોરની માતા એવું કહું છું. એકનો એક બાજુ શરીરનો અંગ ફેલ થઈ ગયો હું નાઈન મેં હોરની ચહેર એવું કહું છું. ખાલી મને એટલું કયો લોહીની બીમારી કનાથી તો હકનાલું મારું નામ માતાની લોહીની ઉલટીઓ થી હોય તોય ખબર નહીં, લોહી પડ્યું હોય તોય ખબર નહીં. હા સાચું ને ભાઈ? હું રબારીની ચહેર એવું કહું છું. અને વેળા નાલાઉત મારું નામ માતા નહીં. લ્યો ભાઈ રબારીઓ, લ્યો મહારાજ, તમારું આખું કટમ બેઠ્યું છે. હું નાઈન મેહોણની માતા એવું કહું છું. આ રબારીને હવે તો રેડી જ કોણ કરો પેલા? એકલા બે આજકાલ નહીં, બરોબર 18 વર્ષ પહેલાની વાત કરું છું. ગોગો એવું કે છે હું તું 18 વર્ષથી રીહોડો છું. હું નાઈન મેહોણની માતા એવું બરોબર બન્યું હોય ના બન્યું મને ખબર નહીં, પણ તમારા ગોગાના ભુવાની પાઘડી તમે પાડી લે. હું નાઈન મેહોણની ચહેર એવું કહું છું. હું પડિયતના મકોડાની માતા એવું કહું છું. બહુ વખાવે છે એવાને, બહુ એક કરવાના ભેગા કરવાના પ્રયત્ન કરે પણ એક જ થયા નહીં. જે ભૂવો થાય એના ઘેર વખો વધારે. હું રબારીની ચહેર એવું કહું છું. હાજો હારો માણસ જતો રહેતો એટલે હું રબારીની ચહેર એવું કહું છું. એ દાડથી વખા હું રબારીની માતા એવું કહું છું. હું પડિયતના મકોડાની ચહેર એવું કહું છું. બરોબર કાળો નાગ જે દાડો દેખાડો એ દાડો વખાયા હું રબારીની ચહેર એવું કહું છું. કોઈથી બરોબર ઉગમણી નહીં જવાનું, અથમણી નહીં જવાનું. કોઈ ભાઈ તો તમારી જમીન નહીં ઉગમણો જવાનું, નહીં અથમણો જવાનું, વચ્ચે હેડું જવાનું. કોઈ તમારી મિલકત હતી ભાઈ હું રબારીની ચહેર એવું કહું છું. કટમ નહીં જૂનો કૂવો તો હું રબારીની ચહેર એવું કહું છું. એક ભાગમાં અને એને એક બાજની દિવાલો ફાટી ગયેલી હતી, એક બાજુ તૂટી ગયેલો હતો. હું નાઈન મેહોણની માતા એવું કહું છું. અને બરોબર ટેકરા વાળી જગ્યા સાચી હોય અને એક બાજુ ખરાબો પડતો હતો. બોલો સાચું કો ખોટું ભાઈ? આ લીલા કજિયાની વાતો ના હોતું મારું નાઈન મેહોણની માતાનું એણ છે. હવા કો બચે તે કદી ધોળી નહીં. હું તો દુઃખનો લપકો લેવાઈ છું, સુખનો લપકો ના બેસી તો મારું નામ માતા નહીં. એવું હું નાઈન મેહોણની ચહેર કહું